जय द्वारका देश मित्रों, केम छो? मजामा। तो आज आप यूरिया खातर दाणेदार आए ई अने जी यूरिया एक नैनो आए ये लिक्विड में आए ई बे विषय जरा जो हूँ कि क्यों खातर हारू छाटवू जो है कि नाखवू जो है बे में कटलो फरक है कटलो नुकसान है ये जरा जाए। तो हलो मित्र, तब जोड़ाई रहो चेनल में, नवा हो तो लाइक शेर और सब्सक्राइब जरूर कर देजो। तो मित्रों, जी नैनो यूरिया से मार्केट में मा मळे छे अने खेडूतो एनो बहु ओछो उपयोग करे अने खेडूतो जे नैनो यूरिया उपर है ने एने भरोसो ज नथी, एटलो भरोसो नथी के जेटलो दाणेदार यूरिया आपणे जी वापरीए खातर एटलो भरोसो नैनो यूरिया उपर नथी। तो एनुं कारण शुं छे? जो खेडूतोने बे विकल्प आपवामां आवे के तमे क्यूं पसंद करशो, नैनो यूरिया के दाणेदार यूरिया, तो वधारे पड़ता खेडूतो दाणेदार यूरिया पसंद करशे। तेनुं कारण शुं छे अने तेनुं अने नैनो यूरियाना शुं फायदा छे, दाणेदार यूरिया करता फायदाकारक छे के नुकसानकारक, एना विशे आपणे जाणीए। तो नैनो यूरिया छे एनो उपयोग केवी रीते करवो, एना भाव शुं छे, एने केटलुं रिजल्ट मळी शके छे, एना विशे आपणे जोईए। तो सौथी पहेला आपणे बे वस्तुनो तफावत जोईए। तो आपणे जो दाणेदार यूरिया छे एमां 46% नाइट्रोजन होय छे अने जे नैनो यूरिया छे एमां 4% नाइट्रोजन मळे छे। आ जे नैनो यूरिया छे ए आખું લિક્વિડ ફોર્મમાં હોય છે, માર્કેટમાં લિક્વિડ બેઝમાં મળે 500 ml બોટલ। આ જે નેનો યુરિયા છે એ આખું નેનો ટેકનોલોજીથી બનાવેલું છે અને જે નેનો યુરિયાની આપણે બોટલ મળે છે એને દાણેદાર યુરિયાની જે બેગ હોય 50 કિલોની એ બંને કામ તો સરખું જ આપે છે, મતલબ 3 વીઘામાં 50 કિલોની તમારે બેગ જોઈએ એટલું તમારે 500 ml જે નેનો યુરિયા આવે એ જોઈએ, એટલે કામ બેનું સરખું જ હોય છે એવું કંપનીનું કહેવું છે। તો આપણે નેનો યુરિયાના ડોઝની વાત કરીએ તો એ પ્રતિ લિટરે 1-4 ml નાખવાનું હોય, પછી તમારા પાક ઉપર આધાર રહે કે કેવી તમારા પાકની જરૂર છે તો એ પ્રમાણે તમે એને નાખી શકો। તો નેનો યુરિયા શા માટે બનાવવામાં આવ્યું એની વાત કરીએ તો આપણે દાણેદાર યુરિયા છે એ આપણે મોલમાં છાંટવું પડે અને જમીનમાં એ ઉતરશે અને જે છોડ છે એ મૂળ દ્વારા નાઇટ્રોજન લે છે અને જે નેનો યુરિયા છે એને તમારે સ્પ્રે પંપ કરવાનો રહેશે અને જે આપણો પાક છે એ પાંદડા દ્વારા નાઇટ્રોજન લે છે। આમ જોઈએ તો બંને આપણે નાઇટ્રોજન આપીએ છીએ પણ રીત એની અલગ છે, એક મૂળ દ્વારા નાઇટ્રોજન લે છે અને એક પાંદડા દ્વારા નાઇટ્રોજન લે છે। તો દાણેદાર યુરિયા જે જમીનમાં નાખીએ તો વધારે એ વેસ્ટ જાય છે અને રિઝલ્ટ બહુ મળતું નથી, વધારે પડતું જમીનમાં એ ઉતરી જાય છે। પણ જે નેનો યુરિયા છે એ કંપનીનું એવું કહેવું છે કે તમે એ છાંટશો તો તમને એનું રિઝલ્ટ વધારે પણ મળશે, કેમ કે તમે પાંદડામાં છાંટશો તો નાઇટ્રોજન વધારે મળવાનું એટલે એનું રિઝલ્ટ ડબલ થઈ ગયું। અને બીજો એક ફાયદો એ છે કે દાણેદાર યુરિયા છે એ જમીનમાં નાખીએ તો જમીન આપણી ખરાબ થાય, જમીનમાં થોડુંક નુકસાન થાય છે, જેમ કે જે અળસિયા છે એનું પ્રમાણ ઘટી જવાનું અને બીજા અમુક કીટનાશક છે એ પણ નાશ થવાના, તો આ એક મોટું નુકસાન છે દાણેદાર યુરિયાનું। તો આપણે જે નેનો યુરિયા સ્પ્રે કરીએ તો એ જમીનમાં નુકસાન નથી કરતું અને અળસિયા કે કોઈ કીટનાશક છે એને કોઈ નુકસાન નથી કરતું, આ એક ફાયદો છે મોટો। પછી ઘણા પાક છે એમાં તમે ડાયરેક્ટ દાણેદાર યુરિયા કામ નહીં કરે, કેમ કે લીલા મૂળવાળા પાક છે એમાં જો દાણેદાર યુરિયા આપો તો એમાં કામ ના કરે અને એમાં નાખવાનું પણ ના હોય। આપણે ઘણીવાર કહેતા હોય કે મગફળી કે તુવેર છે એમાં નાઇટ્રોજન આપવું ના પડે, તો એનું કારણ શું છે કે એમાં ખીલા મૂળ હોય છે, તો ખીલા મૂળના કારણે નાઇટ્રોજન આપો તો આપીએ આપણે તો છાંટીને તો એનું કંઈ રિઝલ્ટ નથી મળતું અને જો જરૂર પણ નથી પડતી, કારણ કે એ તેમાં નીચે
પોતે જ નાઇટ્રોજનનો ગાંઠો બનાવી લે છે. એના કારણે પણ આપણે ઘણીવાર એવું થતું હોય કે નાઇટ્રોજન આપવો જ પડે એમ છે, તો તમે એને ઉપરથી આપી શકો તો એના માટે નેનો યુરિયા એ સારું છે. અને નાઇટ્રોજન છે એ પૂરતા પ્રમાણમાં મળે છે અને આરામથી આપી શકીએ છીએ. તો એક મોટો ફાયદો છે નેનો યુરિયાનો. તો આપણે વાત હવે કરીએ કે નુકસાન શું છે નેનો યુરિયાનું. જો તમે નેનો યુરિયા છાંટો તો એની અમુક શરતો હોય છે, જેમ કે પહેલાં તો તમારે એનો સ્પ્રે કરવાનો હોય અને ઓછામાં ઓછા 12 કલાકનો સમય લે છે. જેમ કે તમે નેનો યુરિયા છાંટો અને ઉપરથી વરસાદ આવે તો પાંદડામાં જે દવા છાંટેલી હોય એ ચોટેલી હોય એ નીકળી જાય છે વરસાદના લીધે અને દવાની અસર થતી નથી. અને વધારે પડતો તડકો હોય તો પણ નેનો યુરિયા કામ નથી કરતું અને નાઇટ્રોજન મળતું નથી. અને આમ પણ તમે કોઈ પણ દવા છાંટો કે વરસાદમાં કે તડકામાં તો એનું રિઝલ્ટ તમને કંઈ મળતું નથી. તો આ એક એની શરત છે. પછી બીજું એક નુકસાન એ છે કે આપણે જે દાણેદાર યુરિયા છે એ 50 કિલોની બેગ હોય છે અને 3 વીઘામાં એક બેગ અડધી કલાકમાં તમે આરામથી છાંટી શકો. પણ જે નેનો યુરિયા છે એ 500 ml આવે, તો એ તમારે 3 વીઘામાં જ કરવાનું હોય તો એને 9-10 પંપ થાય. આપણે સ્પ્રે પંપમાં તો એ પ્રમાણે છાંટો તો ખેડૂત માટે બહુ મુશ્કેલી આવે, કારણ કે 10 પંપ છાંટો એટલે 10 પંપનું પાણીનું દ્રાવણ બનાવવું પડે એટલે 150 લિટર જેવું થાય. એક પંપ 15 લિટરમાં આવે તો 10 પંપ છાંટો એટલે 150 લિટર જેવું થાય. તો હવે 150 લિટર પાણી છાંટવું પડે 3 વીઘામાં અને એની સામે 50 કિલોની બેગ હોય એ આપણે અડધી કલાકમાં છાંટી શકીએ. અને જે આ 10 પંપ છાંટવાના હોય તો એ આપણે ઓછામાં ઓછું 2-3 કલાક ટાઈમ લે છે. તો આ એક હેલું પડે દાણેદાર યુરિયામાં, જેના લીધે ખેડૂતો નેનો યુરિયા પસંદ નથી કરતો. પછી નેનો યુરિયામાં પ્રોબ્લેમ એ છે કે નેનો યુરિયાને કંપનીએ માર્કેટમાં તો આપી તો દીધું, લોન્ચ તો કરી દીધું, પણ ખેડૂતોને પૂરતી માહિતી જે આપવી જોઈએ એ આપી નથી. જેમ કે તમે કોઈ પણ એગ્રોમાં નેનો યુરિયા લેવા જાઓ તો તમને નેનો યુરિયા વિશે કાંઈ માહિતી કંઈ ડિટેલ તમને કહેતું નથી કે કેટલું છાંટવું જોઈએ, એનું રિઝલ્ટ શું મળશે, દાણેદાર યુરિયા કરતાં સારું પડશે કે એવું કંઈ તમને એગ્રોવાળા કહેતા નથી. તો આ એક એનું નુકસાન છે જેના લીધે નેનો યુરિયા કોઈ ખેડૂત પસંદ નથી કરતા. તો નેનો યુરિયાનો ફાયદો પણ છે, પણ તમે જો એના સરખી રીતે છાંટો અને તમને નેનો યુરિયાની સમજણ હોય તો નેનો યુરિયા બહુ ફાયદો કરે છે. વધારે પડતા અત્યારે ખેડૂતો દાણેદાર યુરિયાનો ઉપયોગ કરે છે, પણ અને પરફેક્ટ કન્ડિશનમાં છાંટવામાં આવે નેનો યુરિયાને તો વધારે માહિતી હોય તો નેનો યુરિયા દાણેદાર યુરિયા કરતાં વધારે રિઝલ્ટ આપે અને બમણું રિઝલ્ટ આપે છે. આમ જોઈએ તો નેનો યુરિયા બહુ ફાયદાકારક છે દાણેદાર કરતાં. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવજો. અને આવા જ વિડીયો આપણે આવતા રહેશે વ્લોગમાં, ખેતીના ડેઈલી વ્લોગના, પછી હાલતા રખડવા જતા હોય એવું વિડીયો આપણે આવતા જ રહેશે. અને ચેનલને નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય દ્વારકાધીશ.